બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં વાતાવરણમાં પલટો, જિલ્લા અને તાલુકાઓમાં વરસાદી ઝાપટા. ખેડૂતોના ખેતરમાં ઉભેલા રવિ પાકોને વરસાદની નુકસાનની ભીતિ. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે દરમિયાન જિલ્લાના અનેક તાલુકાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. જીવલી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં એક ફરી હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. પાલનપુર, અમીરગઢ, ઇકબાલગઢ સહિતના વિસ્તારોમાં દરમિયાન કમોસમી વરસાદ પડતા ખેડૂતોના ખેતરોમાં ઉભેલા રવિ પાકોને નુકસાન થવાની ખેડૂતોની ભીતિ સેવાઈ રહી છે. જિલ્લામાં સતત ત્રીજી વખત કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. જોકે આ માવઠા જેવા વાતાવરણ અંગે બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે માવઠા જેવું વાતાવરણ હોવાના કારણે શાકભાજી, જીરું, ધાણા, ઘઉં તેમજ રાયડાના પાકમાં અત્યારે પિયત આપવાનું મુલતવી રાખવું, વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા રાખવી, કાપણી કરેલ પાક ભીંજ્યા નહીં તે માટે કાપણી કરેલ પાકને સુરક્ષિત જગ્યાએ રાખવો, ફૂગજન્ય રોગના લક્ષણો જણાય તો ફૂગનાશક દવાનો કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ છંટકાવ કરવો, દિવેલા પાકમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળે તો ઊભા પાકમાં એકલ દુકલ દેખતી ઈયર વીણવી નાશ કરવો, તેમજ છોડ દીઠ ચાર ઈયરો જોવા મળે ત્યારે સ્પિનોસાદ 3 મિલી દવા 10 લિટર પાણીમાં ભેરવી છંટકાવ કરવા જણાવ્યું છે. અશોક રાણાવાસિયા, ZSTV, અમીરગઢ. મારું નામ હરેશભાઈ કરશનભાઈ પટેલ, શિવપુરા ફાર્મ, ઢોલિયા પંચાયતમાં. અત્યારે આ કમોસમી વરસાદ થવાથી બટાકાનું વાવેતર કરેલ છે, પણ એની અંદર અત્યારે આ જે વરસાદ પડ્યો એનાથી ફૂગ આવવાની પૂરેપૂરી સંભાવના છે. એનાથી બટાકામાં મોટું નુકસાન આવે એવી અમારી આશંકા છે. તો અત્યારે આ એક ખેડૂતો ઉપર એટલી બધી આમે તકલીફો છે ને, વધારે પડતા આ વરસાદના હિસાબથી, કમોસમી વરસાદના હિસાબથી વધારે ઉત્પાદનમાં ઘણો કમી આવે એવું લાગે છે. એટલે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયો છે. આ અત્યારે હજી પણ આ વાતાવરણ ખુલ્લું થતું નથી, એટલે હજી લાંબો કેટલો સમય ચાલશે ખ્યાલ નથી. એટલે